સ્વાધ્યાયમાં 3.5 માં છઠ્ઠો પ્રશ્ન કંઈક આવો પૂછવો છે કે 1729 અથવા 1729 ના બધા અવિભાજ્ય અવયવ. હવે અવિભાજ્ય અવયવ તો સમજાઈ ગયા, કોને કહેવાય ને કેવી રીતે લેવા ને કેવી રીતે અવયવ પાડવા. આવડે કે ન આવડે? નિસરણી કરવાની. નિસરણી કરતા આવડે બધાને? કાં તો નિસરણી કરવાની અથવા તો આપણે આના અગાઉમાં લગભગ પ્રશ્ન 3 માં ભણ્યા હતા અવયવ વૃક્ષ બનાવતા, એ રીતે પણ લઈ શકાય. પણ અવયવ વૃક્ષમાં કેવું થાય કે બધા અવયવ આપણે લેવા પડે અને અહીંયા તો આપણને અવિભાજ્ય અવયવ ડાયરેક્ટ મળી જાય છે જ્યારે નિસરણી કરશો ને ત્યારે. એટલે અવિભાજ્ય અવયવ જણાવો અને તેને ઉતરતા ક્રમમાં લખો. કયા ક્રમમાં? ઉતરતા ક્રમમાં, ચડતા ક્રમમાં નહીં, ઉતરતા ક્રમમાં લખો. અને જો એ બે જે સંખ્યાઓ મળે છે એટલે કે જે અવિભાજ્ય અવયવ મળે છે એમાં બે ક્રમિક આવેલા અવિભાજ્ય અવયવો છે, જો એના માટે કોઈ એની બંને વચ્ચે કોઈ સંબંધ હોય તો એ સંબંધને પણ લખો. તો એ આપણને ક્યારે ખબર પડે? જ્યારે આપણે 1729 ના અવયવ પાડીએ ત્યારે. એટલે પહેલા એના આપણે અવિભાજ્ય અવયવ લઈએ, બરાબર? એટલે કે નિસરણી બનાવીએ. સંખ્યાનો છેલ્લો અંક છે એ કેટલો છે? 9. 9 એકી કે બેકી? એકી. એટલે પહેલા એને કેટલાય ભાગવાનો? 3 એ ભાગવાનો, બરાબર? બીજું એ કે 3 ની જો તમને અવિભાજ્યતાની ચાવી આવડતી હોય છે, 3 ની ચાવી આવે તો એ આપણે ડાયરેક્ટ અવયવ પાડી દઈએ. જેમ કે 17 ના જે અંકો છે એનો સરવાળો કરી દો. 9 ને 10, 10 ને 2 12, 12 ને 7 19. 3 ના ઘડિયામાં કે 19 આવશે? વિચારો જો 3 ના ઘડિયામાં કે 19 આવશે? નહીં આવે ને. 3 6 18 અને 3 7 આવ્યા કે? એટલે આને 3 વડે ભાગી શકાતા નથી. 3 નો ભાગી શકાય તો આગળની એકી સંખ્યા વિચારો કઈ આવશે? 3 પછીની એકી સંખ્યા 5. પણ 5 નો નિયમ શું છે? 5 કે 0 હોવા જોઈએ તો જ ભાગાકાર થાય, નહીં તો થાય એટલે 5 ભાગી શકાય આને? તો કે ના. તો પછી 5 પછીની એકી સંખ્યા કઈ આવે? આને ન ભાગી શકાય, આને ન ભાગી શકાય. તો હવે આવશે 7. હવે 7 ની ચાવી તો આપણે શીખ્યા નથી, શીખ્યા? એટલે આપણે ભાગાકાર કરીએ. 7 માટે 1729 ભાગ્યા 7, 7 દુ ને 14. કેટલા વધશે? 2 ઉતારશું. 7 4 28 ને 7 પંચાને એટલે કેટલા ભાગ ચલાવવાનો? 32 માંથી 28 જાય કેટલા વધે? કેટલા નીચે ઉતારવાના? સત્યો સત્યો આવે કે ના આવે? તો 7 ભાગ પાડતા કેટલા મળે છે તમને? હવે જો મેં હમણાં શીખવાડ્યું એ પ્રમાણે કે જ્યારે તમે અહીંયા સંખ્યા લો છો, જેમ કે અહીંયા 7 લીધા, હવે 7 ની પાછળની સંખ્યા લઈ શકાય નહીં. તમારે 5 લેવા હોય તો હવે ન લઈ શકાય. પહેલા જ જો ભાગાકારમાં આવી ગયા હોત તો કઈ વાંધો છે નહીં, પણ હવે આપણે 7 લઈ શકીએ નહીં. એટલે 7 ની આગળની સંખ્યા વિચારો. તો 7 ની આગળની એકી સંખ્યા કઈ છે? 7 ની આગળની એકી સંખ્યા 9. પણ 9 નો નિયમ 3 વડે ન ભાગી શકાય. 9 વડે ભાગી શકાય? ન ભાગી શકાય. 11 નો નિયમ શું કહે છે? કે એકી સ્થાનના અંકોનો સરવાળો અને બેકી સ્થાનના અંકોનો સરવાળો કાં તો તફાવત 11 નો ગુણક મળવો જોઈએ ને કાં 0 મળવો જોઈએ. પહેલા આપણે સરવાળો એકી સ્થાનનો કરીએ તો 9 + 7 કેટલા થાય? 16. 2 + 1 મને એવું છે 3 થાય. થાય કે ન થાય? આ બંનેનો બાદબાકી કરો કેટલા મળ્યા? 13 ને 0 કહેવાય. 13 ને 11 ના ઘડિયામાં કે આવે? 13 13 એકા 13 એમ 11 એકા 11 11 દુ 22 13 કઈ આવશે? એટલે આને 11 વડે પણ ભાગી શકાય. 11 વડે ન ભાગી શકાય તેની આગળની એકી સંખ્યા કઈ? 11 પછીની 13 ને. હવે 13 ની ચાવી આપણે શીખ્યા નથી, આપણે છેલ્લે 11 સુધીની ચાવી શીખ્યા ને. તો હવે 13 વડે આપણે ભાગાકાર કરીએ. 13 એકા 13 દુ 26 થઈ જાય એટલે વધી જાય. કેટલા મળ્યા? તો કે 117. 13 ના ઘડિયામાં 117 આવે. 13 નવા 117. જેને ભાગાકાર ન આવડતો હોય ને જવાબ ના આપે. ઘડિયા તૈયાર નહીં કરો તો ગણિત કોઈ દિવસ નહીં આવડે. અને 19 એકાને 19. તો 1729 ના અવિભાજ્ય અવયવ કયા કયા મળ્યા? તો કે 1729 બરાબર મળ્યા 7 13 અને 19. રેડી? 7 × 13 ×
અવયવ મળી ગયા. હવે તમને શું કીધું કે એને ઉતરતા ક્રમમાં લખો. કયા ક્રમમાં? ઉતરતા ક્રમમાં. એટલે 1729 ના અવિભાજ્ય અવયવો ને ઉતરતા ક્રમમાં લખતા. ઉતરતા ક્રમમાં લખતા. તો ઉતરતા ક્રમમાં લખવું પહેલા જ મોટી સંખ્યા આવે એટલે 19 પછી 13 પછી 7 આ ત્રણ સંખ્યા મળશે. હવે શું કીધું કે જો એ સંખ્યાને આપણે ઉતરતા ક્રમમાં લખીએ પાછળ જતા રહો તો બે ક્રમિક સંખ્યાઓ જે અવિભાજ્ય સંખ્યાઓ મળી છે એના વચ્ચેનો કોઈ સંબંધ હોય તો કયો. તો અહીંયા જોઈએ કે આપેલ અવિભાજ્ય અવયવ કયા કયા મળ્યા છે અવિભાજ્ય અવયવ? તો કે આ ત્રણ સંખ્યા મળી છે. તો 19 અને 13 નું બાદબાકી કરો તો 19 ઓછા 13 કેટલા મળશે? મળે કે ના મળે? અને 13 ઓછા 7 કેટલા મળશે? 6 મળે કે ન મળે? તો આમ બે ક્રમિક અવિભાજ્ય અવયવ ની વચ્ચેનો સંબંધ જણાવતા તે બંને ક્રમિક સંખ્યાઓનો તફાવત કેટલો મળે છે? તો કે બંને જગ્યાએ 6 મળે છે. તો સંબંધ શું છે કે તફાવત 6 મળે છે. તો આ હતા 1729 ના અવિભાજ્ય અવયવ અને એના વચ્ચેનો સંબંધ. સમજાય કે ન સમજાય? આવડે કે ના આવડે?